ગુડ મોર્નિંગ વિદ્યાર્થી મિત્રો. આપણે લાસ્ટ લેક્ચરમાં યુઝ ઓફ પાસ્ટ ટેન્સ અને ઇન્ટરોગેટિવ સેન્ટેન્સીસની માહિતી મેળવી હતી. ફરીથી એક વખત જોઈ લઈએ કે યુઝ ઓફ પાસ્ટ ટેન્સ કોને કહેવાય? તો કે ભૂતકાળમાં કોઈ ક્રિયા બની હતી તે દર્શાવવા માટે આપણે સિમ્પલ પાસ્ટ ટેન્સનો ઉપયોગ થાય છે. એટલે ભૂતકાળમાં કોઈ ઘટના બની હોય, કોઈ ક્રિયા બની હોય તો તેના એક્સપ્લેનેશન આપણે કરીએ ને ત્યારે કયા ટેન્સમાં કરવાનો બાળકો? પાસ્ટ ટેન્સમાં. ફોર એક્ઝામ્પલ, સ્નેહા વેન્ટ ટુ પિકનિક, ધે પ્લેડ કબડ્ડી, વી રિટર્ન ઓન લાસ્ટ સન્ડે. બરાબર, અહીંયા વેન્ટ છે, પ્લેડ છે, રિટર્ન છે, એ કયું કહેવાય? તો કે પાસ્ટ ટેન્સનું રૂપ કહેવાય. બરાબર ને બાળકો? છે તમને આગલા વિડીયોમાં સમજાવી દીધું હતું. હવે આપણે જોઈએ છે ઇન્ટરોગેટિવ સેન્ટેન્સીસ. ઇન્ટરોગેટિવ સેન્ટેન્સીસ એટલે શું? પ્રશ્નાર્થ વાક્યો. આપણે ગુજરાતીમાં જે પ્રશ્ન બનાવીએ ને પ્રશ્નાર્થ વાક્યોને અંગ્રેજીમાં શું કહેવામાં આવે છે બાળકો? ઇન્ટરોગેટિવ સેન્ટેન્સીસ. શું કહેવાય બાળકો? ઇન્ટરોગેટિવ સેન્ટેન્સીસ. હવે આપણે જોઈએ તો કે ભૂતકાળમાં પ્રશ્નાર્થ વાક્ય બનાવવા માટે વાક્યની શરૂઆતમાં ડીડ મુકાય છે. હવે પ્રશ્નાર્થ વાક્ય બનાવવાનો છે, બરાબર ને? તો પ્રશ્નાર્થ વાક્ય આપણે જ્યારે બનાવીએ ત્યારે શરત છે કે ડીડ મૂકવું જ પડે એમ. એટલે ભૂતકાળમાં પ્રશ્નાર્થ વાક્ય બનાવવા માટે વાક્યની શરૂઆતમાં ડીડ મુકાય છે. ફોર એક્ઝામ્પલ, અહીં સેન્ટેન્સ પેટર્ન્સ છે અહીંયા. તો સેન્ટેન્સ પેટર્ન શું છે? તો કે ડીડ પ્લસ કર્તા પ્લસ ક્રિયાપદનું મૂળ રૂપ. એટલે ડીડ એટલે શું? તો કે આપણે એમ કીધું ને કે પ્રશ્નાર્થ વાક્ય બનાવતી વખતે વાક્યની શરૂઆતમાં ડીડ મૂક્યું, એટલે આપણે ડીડ મૂક્યું. સેન્ટેન્સ પેટર્નની અંદર ડીડ પહેલાં મૂકવાનું, ત્યાર પછી આપણે કર્તા મૂકવાનું, બરાબર? સબ્જેક્ટ મૂકવાનો, ત્યાર પછી ક્રિયાપદનું મૂળ રૂપ. યાદ રાખજો બાળકો કે સેન્ટેન્સની અંદર ડીડ અથવા ડીડ નોટ આવે ત્યારે હંમેશા ક્રિયાપદનું મૂળ રૂપ જ મુકાય. ક્રિયાપદનું પાસ્ટ ટેન્સનું રૂપ મુકાય નહીં, પણ ક્રિયાપદનું મૂળ રૂપ જ મુકાય. ફરીથી બાળકો, સેન્ટેન્સ પેટર્ન શું છે? તો કે ડીડ પ્લસ કર્તા પ્લસ ક્રિયાપદનું મૂળ રૂપ. હવે આપણે એક લાસ્ટ વિડીયોમાં કોઠો પણ જોયો હતો, બરાબર? તેમાં આપણે વર્બ તરીકે ટુ પ્લે લીધું હતું. તો ફર્સ્ટ પર્સન, સેકન્ડ પર્સન, થર્ડ પર્સન, બરાબર? સિંગ્યુલર અને પ્લુરલ. તો ફર્સ્ટ પર્સનની અંદર આઈ આવે અને પ્લુરલની અંદર વી આવે. પણ આપણે શેનું આ બોક્સ શેનું છે? તો કે ઇન્ટરોગેટિવનું છે. એટલે ઇન્ટરોગેટિવમાં પહેલાં શું મૂકવાનું? ડીડ. તે આપણે ડીડ મૂક્યું, ત્યાર પછી કરતા એટલે આઈ મૂક્યું અને ક્રિયાપદનું મૂળ રૂપ એટલે પ્લે મૂક્યું. ડીડ આઈ પ્લે, ડીડ આઈ પ્લે, બરાબર? અને ફર્સ્ટ પર્સન બહુવચનમાં શું આવે છે? ડીડ વી પ્લે, બરાબર ને બાળકો? ત્યાર પછી સેકન્ડ પર્સન છે ડીડ યુ પ્લે. સેકન્ડ પર્સનની અંદર યુ સિંગ્યુલરમાં પણ આવે અને પ્લુરલમાં પણ આવે. એટલે કે ડીડ યુ પ્લે, ડીડ યુ પ્લે. ત્યાર પછી આવે થર્ડ પર્સન. ડીડ હી પ્લે, ડીડ શી પ્લે, ડીડ ઇટ પ્લે અને પ્લુરલમાં આવશે ડીડ ધે પ્લે. જો બાળકો આ તમે છે ને તે આ આખું પેજ છે ને કે જેમાં યુઝ ઓફ પાસ્ટ ટેન્સની ડેફિનેશન આપેલું છે, ઇન્ટરોગેટિવ સેન્ટેન્સીસ આપેલા છે અને આ બોક્સ આપેલું છે એ તમારે ફરજિયાત લખવાનું રહેશે. ચાલો હવે આ બાળકો આપણે જે ઇન્ટરોગેટિવ સેન્ટેન્સીસ આનો બોક્સ જોયું, હવે આપણે એનું એક્ઝામ્પલ્સ જોઈએ. તો કે મધુ વેન્ટ ટુ સ્કૂલ, મધુ વેન્ટ ટુ સ્કૂલ. તો પહેલાં આપણે સેન્ટેન્સ પેટર્નની અંદર શું જોયું? તો કે ડીડ જોયું, બરાબર? એટલે ડીડ મૂક્યું, ત્યાર પછી કરતા જોયું. કરતામાં કોણ છે? મધુ, બરાબર? કોણ જાય છે સ્કૂલે? કોણ જાય છે? તો મધુ. જે કોણ તે પ્રશ્ન પૂછવામાં આવે તો તેને કરતા કહેવાય ને કરતાને ઇંગ્લિશમાં શું કહેવાય? સબ્જેક્ટ કહેવાય. કોણ સ્કૂલે જાય છે? તો કે મધુ. એટલે એ આપણો શું થયો? સબ્જેક્ટ એટલે કરતા. એટલે ડીડ મધુ, બરાબર? ત્યાર પછી વેન્ટ આવે. વેન્ટ એ શેનું છે? તો કે ગોનું પાસ્ટ ટેન્સનું રૂપ છે. પણ આપણે શું જોયું? તો કે વાક્યની અંદર ડીડ આવ્યું. હવે ડીડ આવે એટલે આપણે શું લખવાનું? ક્રિયાપદનું મૂળ રૂપ મૂકવાનું. એટલે વેન્ટનું ક્રિયાપદનું મૂળ રૂપ શું થયું? ગો. અને ત્યાર પછી મૂકી દેવાનું સેન્ટેન્સ ટુ સ્કૂલ. એટલે કે ડીડ મધુ ગો ટુ સ્કૂલ, ડીડ મધુ ગો ટુ સ્કૂલ? ક્વેશ્ચન માર્ક, બરાબર? મધુ વેન્ટ ટુ સ્કૂલ એટલે કે મધુ શાળાએ ગઈ હતી. તો શું મધુ શાળાએ ગઈ હતી? બરાબર એમ. ધે સો વાઇલ્ડ એનિમલ્સ ઇન ધ ઝૂ. પહેલાં આપણે ડીડ મૂક્યું, બરાબર? કોને વાઇલ્ડ એનિમલ્સ જોયા હતા? એટલે કે ધે, એ આપણો સબ્જેક્ટ થયો. ફરીથી બાળકો કહું છું, કોણ વડે પ્રશ્ન પૂછવાથી જે જવાબ મળે ને તો તેને સબ્જેક્ટ કહેવાય. એ સબ્જેક્ટ કોણ છે? ધે. એટલે ડીડ ધે. હવે સોનું ક્રિયાપદનું મૂળ રૂપ શું થાય છે? સી. એટલે ડીડ ધે સી વાઇલ્ડ એનિમલ્સ ઇન ધ ઝૂ? ક્વેશ્ચન માર્ક, બરાબર? અજય કેમ ટુ સ્કૂલ લેટ. પહેલાં આપણે ડીડ મૂક્યું, ત્યાર પછી કરતા કોણ છે? અજય. અજય મૂક્યું, કેમનું કમ થઈ ગયું અને ટુ સ્કૂલ લેટ. એટલે ડીડ અજય કમ ટુ સ્કૂલ લેટ, બરાબર? ડીડ અજય કમ ટુ સ્કૂલ લેટ? ક્વેશ્ચન માર્ક. બાળકો ફરજિયાત ક્વેશ્ચન માર્ક મૂકવાનો જ રહેશે. ક્વેશ્ચન માર્ક નહીં મૂકે તો એને ઇન્ટરોગેટિવ સેન્ટેન્સ કહેવાય નહીં. વાલ્મીકી રોટ ધ રામાયણ. ડીડ વાલ્મીકી રાઇટ ધ રામાયણ? રોટનું શું થઈ જશે? રાઇટ. પહેલાં આપણે ડીડ મૂક્યું, સબ્જેક્ટ કોણ છે? કોને રામાયણ લખ્યું હતું? તો કે જવાબમાં શું મળશે? વાલ્મીકી. એટલે શું થયું? તો કે સબ્જેક્ટ થયો એટલે વાલ્મીકી. એટલે ડીડ વાલ્મીકી રાઇટ ધ રામાયણ? આ રીતે. ધ વિલેજ સરપંચ રિસીવ્ડ અ નોટ ફ્રોમ ધ ડેકોઇટ્સ. પહેલાં આપણે ડીડ મૂક્યું, ત્યાર પછી ધ વિલેજ સરપંચ એ આખું એ શું છે? તો કે ધ વિલેજ સરપંચ એ આખું આપણું શું થયું? તો કે કરતા થયો. એટલે ડીડ ધ વિલેજ સરપંચ રિસીવ્ડ અ નોટ ફ્રોમ ધ ડેકોઇટ્સ?
બરાબર ને બાળકો? આ રીતે ધ વિલેજ સરપંચ રિસીવ્ડ અ નોટ ફ્રોમ ધ ડેકોઇટ્સ. તો ડીડ ધ વિલેજ સરપંચ રિસીવ્ડ અ નોટ ફ્રોમ ધ ડેકોઇટ્સ. બરાબર. ચાલો બાળકો, હવે આપણે એક્સરસાઇઝ જોઈએ. ટર્ન ધ ફોલોવિંગ સેન્ટન્સ ઇનટુ ઇન્ટરોગેટિવ સેન્ટન્સીસ. સુધા પ્લે ધ હાર્મોનિયમ. બરાબર. શું છે તો કે ઇન્ટરોગેટિવ સેન્ટન્સીસ બનાવવાનું છે. આપણે પહેલી જ સેન્ટન્સ પેટર્નમાં આપણે જોયું, અથવા તો આપણે એક્ઝામ્પલમાં પણ આપણે જોયું, તો ઇન્ટરોગેટિવ સેન્ટન્સ બનાવવાનું હોય તો આપણે શરૂઆતમાં શું મૂકવાનું બાળકો? ડીડ મૂકવાનું. બરાબર છે. એટલે આપણે અહીંયા ડીડ મૂક્યું. બરાબર. ચાલ, ત્યાર પછી શું છે તો કે ડીડ પછી પ્લસ કરતા છે. એ કરતા કોણ છે તો કે સુધા પ્લેડ હાર્મોનિયમ. કોણ હાર્મોનિયમ વગાડે છે તો કે સુધા. બરાબર. એટલે કરતા તરીકે કોણ આવ્યું તો કે સુધા. બરાબર. એટલે અહીંયા ડીડ સુધા. અને ઇંગ્લિશમાં એને શું કહેવામાં આવે છે તો કે સબ્જેક્ટ કહેવામાં આવે છે. એટલે ડીડ સુધા. હવે અહીંયા ઈડી છે, પ્લેડ, એટલે હવે ખ્યાલ આવી ગયો કે આ ભૂતકાળનું રૂપ છે. પણ આપણે તો શું કીધું તો કે ડીડ આવે તો ક્રિયાપદનું મૂળ રૂપ આવે. એટલે આનું મૂળ રૂપ શું થશે તો કે પ્લે. બરાબર. એટલે ડીડ સુધા પ્લે ધ હાર્મોનિયમ. ડીડ સુધા પ્લે ધ હાર્મોનિયમ? ક્વેશ્ચન માર્ક. બરાબર. હવે આ જોયો, સતીશ ડ્રુ અ પિક્ચર. બરાબર. એટલે સતીશે પિક્ચર દોર્યું હતું. તો પહેલાં આપણે લખ્યું ડીડ. હવે એમ કે છે ને સબ્જેક્ટ શોધવાનો છે આપણે. કોણે પિક્ચર દોર્યું હતું તો કે સતીશે. કોણ વડે પ્રશ્ન પૂછવાથી જે જવાબ મળે તેને સબ્જેક્ટ કહેવાય, કરતા કહેવાય. એટલે ડીડ પછી આપણે શું મૂકવાનું છે તો કે સબ્જેક્ટ. સબ્જેક્ટ કોણ છે? સતીશ. કરતા કોણ છે તો કે સતીશ. એટલે કે ડીડ સતીશ ડ્રુ છે. બરાબર. એ ડ્રુ આ તો પાસ્ટ ટેન્સનું ફોર્મ છે. અને આપણે શું કીધું કે ડીડ હાથે હંમેશા ક્રિયાપદનું મૂળ રૂપ આવે. એટલે અહીંયા આવશે ડ્રો. બરાબર. એટલે કે ડીડ સતીશ ડ્રો અ પિક્ચર? ક્વેશ્ચન માર્ક. હંમેશા બાળકો ક્વેશ્ચન માર્ક પાછળ લખવાનો જ રહેશે. ચાલો, હવે આગળ શું છે તો કે મનીષા સેંગ અ ભજન. મનીષા શું ગાઈ રહી છે? મનીષાએ શું ગાયું હતું તો ભજન ગાયું હતું. બરાબર. એટલે મનીષાએ ભજન ગાયું હતું. તો પહેલાં આપણે શું મૂકવાનું? ડીડ મૂકવાનું. બરાબર. ત્યાર પછી કોણ ભજન ગાયું હતું? કોને ભજન ગાયું હતું તો કે મનીષાએ. બરાબર. એટલે ડીડ પછી આપણે કરતા લખવાનું મનીષા. બરાબર. અને ત્યાર પછી સેંગ છે. બરાબર. એ સેંગ એ સિંગનું ભૂતકાળનું રૂપ છે. એટલે આપણે તો ક્રિયાપદનું મૂળ રૂપ મૂકવાનું. એટલે સિંગ અ ભજન? ક્વેશ્ચન માર્ક. બરાબર. શું છે કે ડીડ મનીષા સિંગ અ ભજન? ક્વેશ્ચન માર્ક. લતા ગોટ અપ અર્લી. બરાબર. એટલે પહેલાં મૂકવાનું આપણે ડીડ. કરતા કોણ છે તો કે લતા. એટલે અહીંયા આપણે લખ્યું લતા. બરાબર. ગોટઅપનું ક્રિયાપદનું મૂળ રૂપ શું થશે તો કે ગેટઅપ. બરાબર. એટલે કે ડીડ લતા ગેટ અપ અર્લી? ક્વેશ્ચન માર્ક. ત્યાર પછી પલક કેમ લેટ. એટલે આપણે લખવાનું ડીડ. બરાબર. કરતા કોણ છે તો કે પલક. એટલે આપણે અહીંયા લખ્યું પલક. કેમનું શું થશે? ક્રિયાપદનું મૂળ રૂપ કમ. એટલે અહીંયા લખ્યું કમ અને અહીંયા લખ્યું લેટ? ક્વેશ્ચન માર્ક. બરાબર ને બાળકો? તો આ રીતે છે ને તે 6, 7, 8, 9, 10 આ બીજા જે છે ને તે સેન્ટન્સીસ છે તમારે જાતે બાળકો ઘરમાં બેસીને પ્રયત્ન કરવાનો છે. અને તમારે છે ને તે આ જો તમે લાસ્ટ વિડીયોમાં તો આપણે આ કરાવ્યું જ હતું, પણ જો નહીં લખ્યું હોય તો તમારે આ લખવાનું રહેશે. બરાબર. ઇન્ટરોગેટિવ સેન્ટન્સીસ આ તમારે છે ને તે બોક્સ પણ દોરીને લખવાનું રહેશે. ત્યાર પછી આજે આપણે વિડીયોમાં જે એક્ઝામ્પલ્સ લખ્યા તે અને ટર્ન ધ ફોલોવિંગ સેન્ટન્સ ઇનટુ ઇન્ટરોગેટિવ સેન્ટન્સીસ આ બી તમારે લખવાનું રહેશે. થેન્ક યુ બાળકો.